બોલો વિપુલભાઈ, શું તકલીફ થતી હતી તમને? અને દાદર, ઉધરસ અને શીળો નીકળતો હતો. કેટલા ટાઈમથી તકલીફ હતી? એ તો ઘણા સમયથી હતી. બરાબર. પછી આ હોમિયોપેથિક દવા ચાલુ કર્યા પછી શું ફેરફાર થયો? એમાં તો દાદર વહી ગઈ હાવ, પછી શીળો નીકળતો બંધ થઈ ગયો અને ઉધરસ બંધ થઈ. ઉધરસ તો બહુ આવતી હતી, હાવ બંધ થઈ ગઈ. બરાબર. અને ખાવા પીવાનું બધું ખાવ છો? બધું જ ખાવાનું. બરાબર. દાદર માટે બીજી કોઈ દવા ચાલુ હતી બહારથી લગાવવાની, ટ્યુબ ને એવું કંઈ? ટ્યુબ લગાડતો હતો પણ દવા લીધા પછી બંધ કરી દીધી. પછી બંધ કરી. હવે અત્યારે કંઈ તકલીફ નથી? અત્યારે કોઈ નહીં. બરાબર. ઓકે, સારું, થેન્ક યુ.